ಕಿಚ್ಚು ಪಡೆ ಆಕಾಶ ಮಾನೆ ಜಡ ದರ ತಾಯ್ ಮಹಾಕಾಳಿ ರಂತಿಯ ಬೇರೆ ದೊಡಿರೆ ದೊಡತಿಯ ಬೇರೆ ರಂತಿ ಬರ ಹೋವೆ ಉಬೋ ಥಾನಿ ಆಮವೆ ತನೆ ખબર છે કઈ હું ખબર છે સમાચાર હેમરા કઈ છે સમાચાર એટલે ભાઈ ક્યાંથી હાંભરું ઘરમાં ટીવી 2 મહિનાથી બંધ પડ્યું છે ને ઘરમાં છાપું વાંચવાની આપણને ટેવ નહીં સમાચાર માહિતી હાંભરું હવે દેશની વાત નથી કરતો તારી વાત કરું છું તારી ઓલી જાનુડી નથી હા હા એને આ છોકરો જોવા આવે છે અને નક્કી 99% તો વાત ફાઇનલ જ છે આ તો તોય છે ને યુ તારી જાનુડી ગઈ હવે મને ખબર જ હતી આ મુજ ગરીબ ને ભૂલી જાય ને રૂપિયા વાળા ને મોહી જાય મને કેવા કેવા વચન આપ્યા હતા એને તો હું વચન આપ્યા હતા ભાઈ કે આઈ એટલે ભાઈ શાક ઈ કરશે અને રોટલી હું કરાય કપડા ઈ ધોહે અને ઇસ્ત્રી હું કરાય કચરા ઈ કરશે અને પોતા હું કરાય પણ હવે એના ભાગનું કામ કોણ કરશે હવે આ એના ભાગનું કામ કોણ કરશે હવે એનો ટેન્શન લે માને હવે તારે હું કરવાનું છે આગળ એનું વિચાર હવે પણ યાર મારા જેવા ગરીબ ને ભૂલીને ઈ રૂપિયા વાળા ને લઈને વૈયા હે હવે એક એક કામ કર જો ઈ તને પ્રેમ કરતી હોય ને તો આપણે એક કામ કરીએ હા એને જે જોવા આવે છે ને એને ના ઘર લગીને પહોંચવા જ ના દઈએ એટલે વાત તો તારી સાચી છે ઈ લઈ જાવ હા કઈ દા જેવું છે તો હવે છે ને એને ડાયરેક્ટ બસ સ્ટેન્ડ થી ઉપાડીએ હાલ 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 ના હવે ક્યાં ગયો હવે ડોહો ભૂખ લાગી છે અહીંયા 3 કલાક થી તો ઉભા છે અને હવે નામ આવવાનું નામ નથી લીધું મને એવું લાગે ઘરે વયો ગયો છે ના ગયો હોય બેટા અહીંયા એક જ રસ્તો છે અમે જ દેખાય સીધો આવી છે એટલે થોડીક સબર રાખ સબર નું ફળ મીઠું હોય છે હંમેશા હું શું કહું છું પેલા આપણે ખાઈ લેવું છે એને આવા દે પછી ખાજે એક દી ખાધા વિના નો નહીં રહી જા એક તો તારા હાથું તો કરું છું આ બાકી મને હું લાગે વર્ગી હવે આ હારું તો પતું રાઈડું કે નહીં નાખે સાઈડ લે તું મોઢું ગંધાય છે ને તારું ને કયું નો જો ને તું તને કહું છું કે ઊભો રે તું ને બોલ મોઢું ગંધાય છે હા જમવું છે ખાવું છે પીવું છે જાવું છે જામ એ આ જો તો આ જો તો એ આજી ઉતરો ને ઈજ લાગે છે મને એવું જ લાગે છે કારણ કે ઇન્સર્ટ કરીને તૈયાર થઈને આવ્યો છે શું કેવું સારું પકડવો છે ચાલી લઈ હાલ ગરમી એવી બધી થઈ છે ને અત્યારે તો એક કામ કરીએ પેલા સોડા વાળા ત્યાં જઈને સોડા પી લે ઓકે ઓકે સર પહેલામાંથી મને કહો
પણ તમને શું ચાલશે? એ હા હા મેનુ લાગે ઉભો રહે, તમારે નો જોવાનું હોય બે કહી દઈએ છીએ. તારું તો જવાનું છે કેનેડા. આવી દે કોફી કે કોફી. હા તો બે કોફી. એક કામ કરો, થઈને ગમ્યા ને થઈને કોફી કરો. આને પીવડો. ત્રણ કોફી મોકલાવી છે મેડમ? એસી ચાલુ. હા સર, અમારી પાસે કેનેડાની અંદર અત્યારે સબવેમાં વેકેન્સી અવેલેબલ છે કામ કરવા માટે. શું વાત છે? એટલે ત્યાં જઈને સબવેમાં કામ કરવાનું? હા. તો આ બધું લીગલી તો છે ને? હા લીગલ જ છે. જો સર તમે પેમેન્ટ બેંક થ્રુ અથવા તો ચેક થ્રુ આપો છો તો અમે તમને જે સિવાળું પાકું બિલ આપીએ. એની કોઈ ઉપાધિ નથી. અમારે અમારા ગમતી જે પાર્ટી છે તમારે ચેક જ આપી દે. હું કે વાંધો નથી ને? નહીં કઈ વાંધો. પણ અહીંથી તમે ત્યાં કોઈને મોકલ્યા છે ખરી? હા મોકલેલા છે ને. અમે અહીંયાથી ઘણા બધા ક્લાયન્ટને મોકલેલા છે જે અત્યારે ત્યાં વેલ સેટલ્ડ છે. એ લોકો ત્યાંના ટેસ્ટિમોનિયલ વિડીયો અમને સેન્ડ કરતા હોય તો એમાંથી હું તમને એક બતાવું. શું વાત છે? જો અહીંથી એ લોકો જ્યાં ત્યાં મોકલા હોય ને અહીંયા વિડીયો બનાવી બનાવીને મોકલે અને પછી આપણે જોવાના. તું જાણે ભાઈ તારે ત્યાંથી મોકલવાનો વિડીયો એટલે મેં બેઠા બેઠા જોઉં. હમજી ગયો? તો અહીંયા મોકલી દે. મામા બતાવ બતાવ વાળા વિડીયો. ઓકે. હેલો, મારું નામ કિંજલ પટેલ છે. હું ખંભાતની છું. અત્યારે હાલમાં હું કેનેડામાં છું. વર્ક પરમિટ ઉપર આવી છું. હું છેલ્લા 10 વર્ષથી ટ્રાય કરતી હતી પણ મારું કેનેડાનું થતું નહોતું. હું હાલ છેલ્લે બહુ જ કંટાળી ગઈ હતી. પછી મને એક હરે કૃષ્ણ ઇમિગ્રેશનનું મને નામ મળ્યું મારા ફ્રેન્ડ થ્રુ. હવે એ લોકોનું કામ બહુ જ સારું છે. મારે 3-2 મહિનામાં એ લોકોએ મને મારી વર્ક પરમિટ કરી આપી અને હું અત્યારે હાલમાં સબવેમાં જોબ કરું છું. અને મારો પે છે મંથલી $3,200 કેનેડિયન ડોલર. અને મારા ઓનરે મને એકોમોડેશન પણ આપ્યું છે. એકોમોડેશન અને ફૂડ એ બધું ફ્રીમાં છે. અને આ મારો સબવે છે જેમાં હું કામ કરું છું. અત્યારે હું આલ્બર્ટામાં એડમિન્ટનમાં કામ કરું છું. અરે આ કામ તો પતી ગયું. હવે તું મને લા ગંદુભાઈ પાસે તો લઈ જા, પેલા મારે એ કામ બતાવું છે. પેલા એક કામ તો નિરાયતે કરો મારા વાલા, નિરાયતે એક કામ બતાવી દેવાય. આમાં ઉતાવળ ન કરાય. હાલ તને ચંદુભાઈ ઘરે લઈ જાવ. હા લે ચંદુભાઈ ચંદુભાઈ છે ને એક નંબર નો રોલર ગયો માણસ છે. પૈસા ઉધારી ના લઈ આવે અને પૈસા પાછા દેતો નથી. હા ઉધારી ના પૈસા આખી જિંદગી કાઢી નાખી તોય તું એની ઘરે જાશો ને એની છોકરી પાસે હાથ માંગવા જાશો? વ્યાજે પૈસા લે વ્યાજે. તોય તને શરમ આવવી જોઈએ. તું એની છોકરીનો હાથ લેવા જતો હોય ને તો? અરે પણ એક મિનિટ, કોણ ચંદુભાઈ ની છોકરીને હું કેને જોવા જાઉં છું? અરે મારે તો ખુદ ને ચંદુભાઈ પાસે પૈસા લેવાના છે. ડોટલા તને ખબર છે કે નહીં? તારી જાનોડી નવલોજી છોકરો જોવાનો હતો ને આજે, ઈ જોઈ ગયો ને હગાઈ કરીને ઓયો ગયો. બેવફા તને દૂરથી સલાહ.